ઈરી ની તો કેન્ટીન હા ઈરી માતાજી છે અમારો મંગળવારે સાફ સફાઈ વાળું પીવું હોય એવું તો નથી પીવું અરે ઊભો રહીને ધીરભાઈ ચાય કઢાવી ચડીની અમારે હારે કાઢી ના પીધી કઈ નખરા કરે ખોટું પીધું બધું ફુવાર કઈ તમે કઈ નહીં ફુવા મૂકી દેજે ને બીજા તું રાખી અમે તો કોઈ મને કહેતા નહીં ઉલકો ભેગી આવી દીધો હર ચીજમાં ઊભી પડી હોય ચોરા જેવું એમ ફરક હોય ફુવાને ઢેડવા પડે હાલો હાલો ઈ વરી ફુવા સાચી રહેશે જોયું હજી નાનકડી રીતે જોવાણ તે દોડે જ ને ઓમાં જેડીને નીચે ઉતરીને કે